દવાખાના જઉં તો મારું ડોક્ટર બનનારી હાથની રેખા જોઈને બોલાઈને જ્યોતિષ કહેવાય મરતા મરતા રાજુભાઈ જીવ બચાવીને ડોક્ટર કહેવાય અંકિત બાલવા સુનિલભાઈ હો બડો મારા મેલડી મ્યુઝિકલ ગ્રુપ હો બડો મારા સુનલ સાઉન્ડ વાળા હો બડો મારા સોલંકી દરબારો હો બડો પણ કેસે એક સમય યમરાજ આવતો હોય ને મારી ચહેર કે કદાચ જો પાછો વાળી ના મેલું તો હું ચહેરી ના કહેવાય કેસે સતની ગાદી એ સતના ડંકા વગાડનારી મારી મડતોલીમાં પોચ લાડવાનો ઇતિહાસ રચીને નોમ કાઢનારી મારી વખડીએ ઝૂલા ઝૂલનારી મારી ચેહુઆઈ સોડો સોડો મારી ચહેર વગાડો ભર્યો